ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, સીતારામ। આજે આપણે બનાવશું તરબૂચનું જ્યુસ। અત્યારે તરબૂચની સિઝન ચાલી રહી છે અને એનું જ્યુસ પીવાની ખૂબ જ મજા આવે છે। તો ચાલો આપણે એને બનાવીએ। તો મેં આ અડધું નંગ તેટલું તરબૂચ લીધું છે અને એને આપણે છોટા છોટા ટુકડા કરી લેશું અને એમાંથી આપણે જો બી કાઢવા હોય તો કાઢી શકો છો, પણ મેં આમાં કાઢેલા નથી। અને જો આ એકદમ છોટા ટુકડા થઈ ગયા છે એને હવે એને આપણે મિક્સરની જારમાં આ બધા પીસીસ એમાં નાખી દઈશું। ત્યાર પછી તેમાં નાખશું લીંબુનો રસ અને તીખાનો જે ભૂકો છે એ, કેમકે તીખાનો ભૂકો નાખવાનો થોડુંક સ્વાદ અલગ લાગે છે અને મજા પણ આવે છે। અને ત્યાર પછી તેમાં નાખશું 2 ચમચી જેટલી ખાંડ, કેમકે ખાંડ જે છે એ એનાથી થોડુંક મીઠું લાગે છે। તરબૂચ ઘણીવાર મોળું પણ હોય છે એના હિસાબે। હવે એને ઢાંકણ ઢાંકી અને એને પીસી લેશું અને આપણું એકદમ પીસાઈ ગયું છે અને એને થોડુંક ગાળવું પડશે, તો એને ગળણીમાં આપણે ગાળી લેશું। વ્યવસ્થિત રીતે ગાળતા જશું, ચમચી ફેરવશું એટલે જે કાંઈ રસ રહી ગયો હશે એ બધું આમાં ગળણીમાં નીકળી જશે અને જે બી જે છે એ પણ આમાં નીકળી જશે અને એકદમ ગળાઈ જશે। તો જો હવે આપવા જે છે તરબૂચનું એ ગળાઈ ગયું છે એકદમ મસ્ત। અને હવે એને આપણે ગ્લાસમાં સર્વ કરશું। તો આ ગ્લાસ લઈ લીધો છે અને એ જે છે એ આપણે એમાં રેડીશું। તમે એમાં બરફ પણ નાખી શકો છો, કેમકે તરબૂચ ખૂબ ઠંડુ હતું એટલે મેં બરફનો યુઝ કર્યો નથી। હવે આપણે આ રહી દઈશું અને એને ડેકોરેટેડ કરવા માટે મેં એક લીંબુની સ્લાઇસ કરેલી છે અને એને લગાવી દઈશું ગ્લાસ ઉપર, એટલે આપણો ગ્લાસ જે છે એ ખૂબ જ એટ્રેક્ટિવ લાગે અને મસ્ત લાગશે અને પીવાની પણ મજા આવશે। જ્યારે કોઈ પણ ગેસ્ટ અચાનક આવી જાય ને ઘરમાં તરબૂચ પડ્યું હોય તો આ રીતે ફટાફટ તરબૂચનું જ્યુસ બનાવી શકાય છે અને એને આપી શકાય છે। તો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ।